આજે 10 નિયમો છે અને અધ્યાત્મ સાથે એટલા માટે જોડેલા હતા કે આપણે એનું પાલન કરી શકીએ. માત્ર તમે કડવા લીમડાનો ઉકાળો કરીને આપ દો, હોઈ શકે કે તમારા કહેવાથી લઈ લેશે, પરંતુ એ વાનગી પ્રત્યે એમને રિસ્પેક્ટ નહીં થાય. તો ઉનાળામાં એનર્જી આપણને શું આપશે? ત્યારે રસ પ્રધાન ગળા ફ્રૂટ જે છે એ આપણને એનર્જી આપશે. ઘણા લોકો આખો મહિનો મોળાકત કરતા હોય છે, મોડું જ ખાતા હોય છે. અથાણા ખારા છે, ખાટા છે, તેલવાળા છે, નમકવાળા છે. પરસેવાનો સ્વાદ કેવો હોય છે? ખારો હોય છે. આપણા શરીરમાં નેચરલી ઇન્ટરનલ શુદ્ધિ થઈ રહી છે અને એ સમય દરમિયાન જો નમક નહીં નાખવામાં આવે તો એ આંતરિક શુદ્ધિનું કાર્ય સારી રીતે થઈ શકે. 30 માર્ચ 2025 એટલે ચૈત્ર મહિનાની શરૂઆત, આપણા એક પવિત્ર તહેવાર ચૈત્ર નવરાત્રિથી શરૂઆત થશે. હિન્દુ પંચાંગ પ્રમાણે આપણા નવા વર્ષની શરૂઆત એટલે ચૈત્ર મહિનાની શરૂઆત. આજે આપણે એવા 10 નિયમોની વાત કરવાની છે. જો એ 10 નિયમો આપણાથી સંભવ હોય એટલા જો આપણે પાલન કરીશું તો અનેક બધી બીમારીમાંથી બચી શકીશું. આ શા માટે આ 10 નિયમો એટલા બધા આપણા આરોગ્ય માટે મહત્વના છે તેની ચર્ચા આજના વિડીયોમાં આપણે વિસ્તારથી કરીશું. 30 માર્ચ 2025 એટલે કે ચૈત્ર મહિનાની શરૂઆત થાય એટલે 10 નિયમોનો પહેલો નિયમ, સંભવ હોય એટલું નમક, ખારો રસ, સોલ્ટ ઓછો કરવો. એટલા માટે ચૈત્ર મહિના દરમિયાન ઘણા લોકો આખો મહિનો મોળાકત કરતા હોય છે, મોડું જ ખાતા હોય છે. ઘણા લોકો માત્ર શરૂઆતના 10 દિવસ જે નવરાત્રીના દિવસ છે એ દરમિયાન ઉપવાસ કરતા હોય છે અને બને એટલું લિક્વિડ ડાયટ લેતા હોય છે, શરબત લેતા હોય છે, ફળોનો રસ લેતા હોય છે. આ તમામ નિયમોમાં એક વસ્તુ તમને કોમન જોવા મળશે, એ એટલે નમકનો ત્યાગ કરવો. શા માટે નમકનો ત્યાગ કરવો જોઈએ? એની પાછળનું વિજ્ઞાન શું છે? આખા વર્ષને આપણા ઋષિ મુનિઓએ 2 વિભાગોમાં વિભાજિત કર્યું છે, આદાનકાળ અને વિસર્ગકાળ. જે 6 ઋતુઓ છે તેમાં આદાનકાળની 3 ઋતુઓ હેમંત, શિશિર અને વસંત એ જાય અને ગ્રીષ્મ ઋતુની શરૂઆત થાય, વસંત ઋતુ પૂરી થાય. એ બંનેને જોડતો એક મહિનો એટલે ચૈત્ર મહિનો. આપણે શિયાળા દરમિયાન ખૂબ હેવી વસ્તુ ખાધી છે, ટોનિક વગેરે ખાધા છે અને એ સમય દરમિયાન જ્યારે ધીરે ધીરે ઠંડી વિદાય લીધી, ગરમીની શરૂઆત થઈને એ સમય દરમિયાન ચૈત્ર મહિનો આવે છે ત્યારે વાતાવરણમાં ગરમી વધશે, સ્વેટિંગ થવાની સમસ્યા સતાવશે, પરસેવો ખૂબ વળશે. પરસેવાનો સ્વાદ કેવો હોય છે? ખારો હોય છે. આપણા શરીરમાં નેચરલી ઇન્ટરનલ શુદ્ધિ થઈ રહી છે અને એ સમય દરમિયાન જો નમક નહીં નાખવામાં આવે તો એ આંતરિક શુદ્ધિનું કાર્ય સારી રીતે થઈ શકે. તો પૂરો પ્રયત્ન કરો કે 30 માર્ચથી લઈને 30 એપ્રિલ સુધી જો તમે મોડું ભોજન લઈ શકો, બિલકુલ નમકનો ત્યાગ કરી શકો તો બહુ સારું. પણ ન કરી શકો તો 3 સમયના ભોજનની અંદર 2 સમયનું ભોજન, 1 સમયનું ભોજન એવું લેવાનું રાખો કે તેમાં નમક ખૂબ ઓછું હોય. તો 30 માર્ચથી લઈને 30 એપ્રિલ સુધી 1 મહિનો પૂરો પ્રયત્ન કરો કે નમકને સ્થાન આપવાનું નથી, ઓછી માત્રામાં નમક લેવાનું છે. તો 10 નિયમોના આ પહેલા નિયમનું આપણે જરૂર પાલન કરીએ. સેકન્ડ નંબરનો નિયમ, ભગવાને બનાવેલા તમામ ફળ જરૂર ખાઓ. હવે નમક નથી લેવાનું તો સ્વાભાવિક છે શું ખાવાનું છે? ઈશ્વર નિર્મિત જે કઈ ગળા ફ્રૂટ છે એને જરૂર લેવાનું છે. કારણ કે આપણે આદાનકાળ અને વિસર્ગકાળની વાત કરી ગયા. તો ધીરે ધીરે હવે શું થશે કે આપણે જે કઈ શિયાળા દરમિયાન હેવી વસ્તુ ખાધી છે એ તો હવે ઉનાળામાં મળવાની નથી. તો ઉનાળામાં એનર્જી આપણને શું આપશે? ત્યારે રસ પ્રધાન ગળા ફ્રૂટ જે છે એ આપણને એનર્જી આપશે. શેરડીનો રસ પીવો, તરબૂચ ખાઓ, ટેટી ખાઓ, દ્રાક્ષ ખાઓ, ચાપા આવશે, રાયણ આવશે, તાડફળી આવશે. આ તમામ એવા ફળ છે જે સ્વભાવે ઠંડા છે, પચવામાં હળવા છે અને સ્નિગ્ધ છે. હવે ગળી વસ્તુ તો આપણે શિયાળામાં પણ ખાધી હતી, પરંતુ ઘી અને તેલ વાળી હેવી વસ્તુ ખાધી છે અને ગળી વસ્તુ તો આ પણ છે, પણ એની અંદર સ્નિગ્ધતા નથી, પચવામાં ખૂબ હળવા છે અને ગળ્યા છે. તો 6 રસોનું જે લિસ્ટ છે, મધુર, અમ્લ, લવણ, કટુ, તિક્ત, રસાય. તો પ્રથમ જે રસ છે એ ગળ્યો રસ છે, પરંતુ શિયાળામાં હેવી ગળ્યો રસ લીધો છે અને ગ્રીષ્મ ઋતુમાં ચૈત્ર મહિનામાં ઉનાળાની જ્યારે ધીરે ધીરે શરૂઆત થઈ છે ત્યારે ગળ્યો રસ તો લેવાનો છે, પરંતુ એ ફોર્મમાં લેવાનો છે કે આસાનીથી પચી જાય. તો જેવી ચૈત્ર મહિનાની શરૂઆત થાય, નમક ન લેતા ગળી વસ્તુ આપણે ખાવી જોઈએ. પરંતુ કેવી ગળી વસ્તુ? ભગવાને બનાવેલા તમામ ગળા ફ્રૂટ છે જરૂર ખાવા જોઈએ. કંઈ ન મળતું હોય તો સૂકી કાળી દ્રાક્ષ રાત્રે પલાળો, પાણી અને ફેંકી દો અને સવારે કે બપોરે પોતાના ભોજનમાં સ્થાન આપશું તો એ તમારી શરીરની અંદર મધુરતા લાવશે. નમકને છોડીને ગળ્યા રસનું સેવન કરશો તો અનેક બીમારીમાંથી આપણે બચી શકીએ છીએ. તો ચૈત્ર મહિનાના 10 નિયમોનો બીજો નિયમ કે નમક છોડતા આપણે જે ગળી વસ્તુ ખાવાની છે, ઈશ્વર દરમિયાન નિર્મિત ગળ્યા ફ્રૂટો ચૈત્ર મહિના દરમિયાન 30 એપ્રિલથી લઈને 30 મે સુધી આપણે જરૂર ખાઈએ. ત્રીજા નંબરનો નિયમ,
તેલનો વપરાશ ખૂબ ઓછો કરીએ. હવે શિયાળામાં આપણે 2-4 મહિના ખૂબ તેલવાળી વસ્તુ ખાવી પણ જોઈએ. ચોમાસા દરમિયાન આપણે ખૂબ તેલવાળી વસ્તુ ખાવશું, જે ગ્રીષ્મ ઋતુ પછીની ઋતુ છે, કારણ કે વાયુને શાંત કરે છે. પરંતુ ચૈત્ર મહિના દરમિયાન ઉનાળો આવવાનો છે, એ સમય દરમિયાન જો આપણે તેલવાળી વસ્તુ ખાશું તો શરીરની અંદર ગરમી વધવાની પૂરી સંભાવના છે. ગરમી સંબંધિત અનેક સમસ્યાઓ સર્જાશે. આવું ના થાય એટલા માટે 30 માર્ચથી લઈને 30 એપ્રિલ આ એક મહિનો જે ચૈત્ર મહિનાનો સમય છે, એમાં તેલવાળી વાનગી ઓછામાં ઓછી ખાઈએ. આ નિયમ નંબર 3. નિયમ નંબર 4, અથાણા બિલકુલ ખાવા જોઈએ નહીં. આપણે ખાસ સમજવું જોઈએ કે ચૈત્ર મહિનાની દરમિયાન અને ખાસ કરીને ગ્રીષ્મ ઋતુ દરમિયાન અથાણા ખાવા જોઈએ નહીં. કારણ કે અથાણા ખારા છે, ખાટા છે, તેલવાળા છે, નમકવાળા છે. આપણે ચૈત્ર મહિનાની અંદર તેલવાળી વસ્તુ ખાવાની નથી, નમકવાળી વસ્તુ ખાવાની નથી, જેની અંદર વધારે પ્રમાણમાં ખટાશ હોય, નમક હોય, તેલ હોય, આવું તમામ વસ્તુ ખાવાની નથી. તમામનું સંયોજન અથાણામાં ભરપૂર માત્રામાં હોય છે. 30 માર્ચથી લઈને 30 એપ્રિલ સુધી નિયમ નંબર 4, અથાણાને ભોજનમાં સ્થાન આપવાનું નથી. નિયમ નંબર 5, અનાજમાં ઘઉંને સ્થાને જુવાર ખાવાનો આગ્રહ જરૂર રાખો. જો કેટલું સાયન્ટિફિક રીઝન આપણા ઋષિમુનિએ આપણને આપ્યું છે. ઉનાળો આવશે એટલે આપણે કેરી ખાશું. હવે કેરીનો રસ આપણે બાજરાના રોટલા સાથે કે જુવારના રોટલા સાથે નથી ખાવાના, એ ઘઉંની જ રોટલી સાથે ખાવાના છે, જે ખાવો જ જોઈએ. પરંતુ એ પહેલા શરીરની આંતરિક શુદ્ધિ થઈ શકે એટલા માટે અનાજમાં જુવાર ખાવાની વાત કરી. હોળી આવે એટલે આપણે જુવાર ખાઈએ છીએ, પરંતુ 1-2 દિવસ પૂરતી નથી ખાવાની, જુવારની ધાણી ખાવી જોઈએ. તો પૂરો પ્રયત્ન કરો કે જુવારનો રોટલો તમે અનાજમાં વધારે સ્થાન આપો. ઘઉં બિલકુલ છોડી દે એવું નથી કહેતા, પરંતુ 3 સમયના ભોજનની અંદર કમસે કમ 2 સમયનું ભોજન જો તમે જુવારના રોટલા સાથે કરશો તો ખૂબ સારી રીતે તેનો ફાયદો મેળવી શકશો. એમાં સૌથી વધુ મદદરૂપ તમે થઈ શકે કે જુવારનો રોટલો, જુવારનો મોળો રોટલો દૂધ સાથે ખાવાનો આગ્રહ રાખો. 30 માર્ચથી લઈને 30 એપ્રિલ સુધી જે ચૈત્ર મહિનાનો સમય છે, એ અનાજમાં જુવારને વધારે સ્થાન આપીએ. નિયમ નંબર 6, દાણાવાળા જેટલા શાકભાજી આપણે શિયાળામાં ખાધા છે તે ચૈત્ર મહિનામાં બિલકુલ નથી ખાવાના. ગુવાર, ભીંડો, પાપડી, તુવેર, વાલ, વટાણા, ચોળા, રાજમા બને ત્યાં સુધી દાણાવાળા શાકભાજી ન ખાતા. વેલાવાળા જેટલા પણ શાકભાજી છે, દૂધી, તુરિયા, ગલકા, કોળું, પરવર, આ બધા શાકભાજી વધારે ખાવા જોઈએ. કારણ કે ગ્રીષ્મ ઋતુ આવશે ને એટલે કેરીના રસ સાથે આપણે ભીંડાનું શાક બનાવવાના. ગ્રીષ્મ ઋતુ આવશે ને એટલે સરસ ગુવારનું શાક બનાવીને આપણે કેરીના રસ સાથે ખાવાના. એ જરૂર ખાવું જોઈએ, પરંતુ ચૈત્ર મહિના દરમિયાન દાણાવાળા શાકભાજી નહીં ખાઈએ, વેલાવાળા શાકભાજી ખાઈશું તો ગરમી સંબંધિત અનેક સમસ્યાઓથી આપણે બચી શકીશું. તો નિયમ નંબર 6 કે જેટલા પણ દાણાવાળા શાકભાજી છે તેને ભોજનમાં સ્થાન ઓછું આપો અથવા તો ન આપો. વેલાવાળા જેટલા પણ શાકભાજી છે એને પોતાના ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. નિયમ નંબર 7, ડેરી પ્રોડક્ટની અંદર બને તેટલું દહીં અને છાશ ખાવાનું બંધ કરી દેવું જોઈએ, અને ખાસ કરીને દહીં. મોટા ભાગના લોકોને મનમાં એ ગ્રંથિ બંધાયેલી છે કે દહીં જે છે સ્વભાવે ઠંડુ છે. આ બિલકુલ ભ્રામક ગ્રંથિ આપણે આપણા મસ્તિષ્કની અંદર બાંધી રાખી છે. નહીં, દહીં જરા પણ ઠંડુ નથી. દહીં ગરમ નહીં, દહીં અતિ ગરમ છે. અને ગ્રીષ્મ ઋતુ દરમિયાન જ્યારે ગરમીની શરૂઆત થવાની છે, પિત્ત સંબંધિત સમસ્યાઓ વધવાની છે, અને એ સમય દરમિયાન જો તમે દહીં ખાયા કરશો તો ગરમી સંબંધિત અનેક સમસ્યાઓ તમને સર્જાશે. લોહીની બીમારી થશે, રક્તપિત્ત થશે, ચામડીની બીમારી થવાની પૂરેપૂરી સંભાવના દહીં કરતું હોય છે. તો છાશ ખાવી તો ઓછી માત્રામાં ખાવાની છે, અને એ પણ બપોરે ખાવાની છે, અને એ પણ તેની અંદર ભરપૂર માત્રામાં ધાણા જીરું નાખીને જ છાશ ખાવી જોઈએ. કારણ કે છાશ છે એ પણ ઉષ્ણ છે, દહીંની કમ્પેરિઝનમાં ઓછી ઉષ્ણ છે. દહીં બિલકુલ નથી ખાવાનું, છાશ ઓછી માત્રામાં ધાણા જીરું નાખીને ખાઈ શકાય. ડેરી પ્રોડક્ટની અંદર સૌથી વધારે દૂધ લઈ શકો, ઘી લઈ શકો, માખણ લઈ શકો. આ નિયમ નંબર 7નું ચૈત્ર માસ દરમિયાન આપણે અચૂક પાલન કરીએ. નિયમ નંબર 8 એટલે કડવા લીમડાના પાનનું સેવન કરવું. આપણા વડવાઓ પહેલેથી આપણને કહી ગયા છે કે ચૈત્ર મહિનાની અંદર કડવા લીમડાનું સેવન જરૂર કરવું જોઈએ. તો પરિવારના તમામ લોકોએ 30 માર્ચ 2025 થી લઈને 30 એપ્રિલ 2025 સુધી પર વ્યક્તિ પ્રમાણે આ રીતે લીમડાના પાનનું સેવન કરવાનું છે. પર વ્યક્તિ પ્રમાણે 7 નંગ થી લઈને 10 નંગ નાના કૂણા લીમડાના પાન લઈ આવવાના છે. તેની અંદર એક નંગ કાળા મરીને ખાંડીને નાખવાનું છે. થોડી માત્રામાં દેશી ગુલાબની પાંદડી ખાંડીને તેમાં નાખવાની છે, અને એને થોડી માત્રામાં મધ. આ બધી વસ્તુનું મિક્સ કરીને તમે જે ચટણી બનાવશો ને, તમને લાગશે એટલી સ્વાદિષ્ટ બનશે. ઘરના તમામ લોકો ખાશે
અને આવી રીતે સ્વાદના કોમ્બિનેશન સાથે જો તમે એને ખવડાવશો ને તો નાનું બાળક અને યુવાનો પણ આ રેસીપીને સ્વીકાર કરશે. માત્ર તમે કડવા લીમડાનો ઉકાળો કરીને આપ દો, હોઈ શકે કે તમારા કહેવાથી લઈ લેશે, પરંતુ એ વાનગી પ્રત્યે એમને રિસ્પેક્ટ નહીં થાય જાગે. તો સ્વાદની સાથે આરોગ્યનો સંબંધ, સ્વાદની સાથે સ્વાસ્થ્યનો સંબંધ આવી રીતે જ બનાવેલી લીમડાનો પેસ્ટ જો તમે આપશો તો એ પ્રત્યેક વ્યક્તિને નિરોગીતા આપશે. તો ચૈત્ર મહિના દરમિયાન નિયમ નંબર 8, કડવા લીમડાનું સેવન આપણે જરૂર કરવાનું છે. તો ચૈત્ર મહિના દરમિયાન નિયમ નંબર 9 એટલે દૂધથી બનેલી ખીરની વાનગી ખાવી. જેવી રીતે આપણે અનાજમાં જુવાર ખાવાનું છે, તેવી રીતે સેકન્ડ વસ્તુ ખાવાની છે, તે એટલે ખીર. તો જુવારના રોટલા સાથે, મોળી પૂરી સાથે, મોળી રોટલી સાથે દૂધ લો, એમાં ચોખા નાખો, સ્વાદ પ્રમાણે સાકર નાખો, આસાનીથી પચી જાય એના માટે એમાં લવિંગ નાખી શકાય, તજનો પાવડર નાખી શકાય, એલચી નાખી શકાય. અને આવી રીતે સ્વાદિષ્ટ ખીર જો તમે ખાશો તો પિત્ત સંબંધિત સમસ્યાઓથી બચાવે છે. સ્વાભાવિક છે, આપણે ગળી વાનગી ખાવાની વાત કરી, ખારી વાનગી છોડવાની વાત કરી, તો ખીર જે છે એમાં ખારાશ બિલકુલ હોતી નથી, મધુરતાનો ભંડાર છે. તો નિયમ નંબર 9, 30 માર્ચ 2025 થી લઈને 30 એપ્રિલ 2025 આખો મહિનો જે છે તમારા ભોજનમાં દૂધથી બનેલી ખીરને તમે જરૂર સ્થાન આપો. અને નિયમ નંબર 6 કે નિયમ નંબર 10, નાળિયેરની વાનગી જરૂર ખાવાનું રાખો. હવે આપણે નમક છોડી દઈશું, આપણે તેલ છોડી દઈશું, ઘી આપણે વધારે ખાઈ શકીશું નહીં. ઘી શુદ્ધ મળે કે નહીં મળે એ પ્રશ્નાર્થ ચિહ્ન છે. ઘી સિવાય શીતળતા કેવી રીતે મેળવી શકીશું? તો નાળિયેરની વાનગી ખાવાનું રાખો. તમે ટોપરા પાક બનાવી શકો, તમે નાળિયેરને ખમણીને, જે શ્રીફળ આપણે ભગવાનને ધરીએ છીએ તેની ચટણી બનાવીને ખાઈ શકો. એ જ નાળિયેર તમે સાકર સાથે ખાઈ શકો, એ જ નાળિયેર તમે ગોળ સાથે મિક્સ કરીને ખાઈ શકો. તો આખો ચૈત્ર મહિનો જે આપણે એનર્જી મેળવવાની છે, શરીરની શુદ્ધિ કરવાની છે અને ભવિષ્યમાં પિત્ત સંબંધિત તમામ સમસ્યાઓથી બચવાનું છે, તો ચૈત્ર મહિના દરમિયાન આ 10 નિયમોનું પાલન જરૂર કરીએ. અને અંતમાં સૌને વિનંતી, આપણે કોઈને કહેતા નથી કે આપણો વિડીયો શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, લોકોને મોકલો, પરંતુ આ જે માહિતી આપણા ઋષિમુનિઓ આપણને આપીને ગયા છે, આપણે વડવાઓને આપીને ગયા છે, એને ચર્ચાનો વિષય બનાવીએ, આવનારા પેઢી સુધી એને મોકલીએ. આજે 10 નિયમો છે, આને અધ્યાત્મ સાથે એટલા માટે જોડેલા હતા કે આપણે એનું પાલન કરી શકીએ વાય ક્વેશ્ચન પૂછ્યા વગર. પરંતુ આવનારી પેઢી પૂછશે કે શું કરવા પાલન કરીએ, શું કરવા અમે નવરાત્રી રહીએ, શું કરવા અમે મોળા કતરીએ. ત્યારે આ બધા 10 નિયમો સાયન્ટિફિક રીઝન સાથે આપણે સમજાવીશું તો અનેક બીમારીથી એ પેઢી પણ બચી શકશે. આપણે માત્ર કહી દઈએ ના પાલન કરવાનું છે, આપણે કહી ગયા છે નવરાત્રીમાં આટલી વસ્તુનું પાલન કરવું જોઈએ, આવું કરવા કરતા એની પાછળનું વિજ્ઞાન સમજાવીએ કે ચૈત્ર મહિનો ગ્રીષ્મ ઋતુની શરૂઆત થાય તો ગરમી સંબંધિત 40 બીમારીનું આપણા શાસ્ત્રમાં લિસ્ટ છે, આ બીમારીથી બચી શકીશું. આવી રીતે આવનારી પેઢીને, ભણેલી ગણેલી પેઢીને, યુવાનોને, વિદ્યાર્થીઓને જ આપણે સમજાવીશું તો એ આસાનીથી આ બધા સિદ્ધાંતો શ્રદ્ધાપૂર્વક સ્વીકારશે. અને એક વખત એ સ્વીકારશે, વૈજ્ઞાનિક તથ્યો સાથે સ્વીકારશે, તો તમે નહીં કહો છતાં પણ એ આવનારા સમય દરમિયાન આ નિયમોનું પાલન કર્યા કરશે. તો આ બધા મુદ્દાઓને ચર્ચાનો વિષય બનાવીએ, લોકો સાથેની ચર્ચા કરીએ, લોકો સુધી આપણી શાસ્ત્રોની માહિતી, આયુર્વેદની માહિતી ઘર સુધી પહોંચે એવો પૂરો પ્રયત્ન કરીએ. તો ચૈત્ર મહિનાની 30 માર્ચથી શરૂઆત થવાની છે, ત્યારે જણાવેલા નિયમો આપણાથી પડાય તેટલા જરૂર પાલન કરીએ અને અનેક બીમારીમાંથી આપણે બચી શકીએ એવા 10 નિયમો આપણા જીવનમાં આવે પૂરો પ્રયત્ન કરીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.